રાહુલ ભાઈ આપણે અવાર ચૂંટણીમાં ઉભું રહેવાનું હે. વોટિંગ આલજો મારા ભાઈ, હો વોટ આલજો અને હલાવજો. હવે જા લુકીસ પેલી ફીર ખબર હે છેતરીને વોટ લઈ ગયો હે, કશું કોમ માં આવ્યો હે? લે ભલા મોણો આવ જૂઠું જમ બોલો હો. તમારા ઘરની મોરે રોડ તો બને આલ્યો. હવે રોડ તો તે બધાના ઘરની મોરે બનાવેલો હે, કોઈ મારા એકલા ઘરની હોમે બનાવેલો હે? તારા ઘરે રોટલા ના આલી દઉં, તને તો પૂજા ગણે જ નહીં. તારું તો રાશિ શું ના રાશિ શું. તો ઘરે જ હોય તો બધું કરવું પડે. તને ખબર હે ને કે મારે બૈરું નહીં, અરે એ તો રોટલા ઘડીને આલવા આવવું પડે. અલ્યા પુડા હવે હું ટેન્શન લે હે. આપણે ચૂંટણી તરફથી ખાવાનું ચાલુ જ છે ને, જઈને ખાઈ આવો મારા ભાઈ. હવે તારું જમવાનું તો 5 દાડા, અરે 5 દાડા પછી શું મારે ઉપવાસ કરવાના? તો હવે શું કરું કે? હવે એમ તો કૂતરે પેટ ભરે હે. અરે તને ખબર હે ને કે મારે રોટલા ઘડવા વાળી નહીં, તારે રોટલા ઘડવા વાળી લાય આલવી પડશે. હું જો જીતી ગયો તો તને પૈણાઈને બતાઈશ, અને જો હું હારી ગયો તો તું આખી જિંદગી ઓઢો રહીશ. આવું ના કરતા યાર. અરે હું તમને વોટ આપીશ અને બીજાને પણ અપાઈશ. અરે હું તમને જીતાડીશ, પણ તમે મને પૈણાવજો કો તો ખખડાવજો. ચિંતા ના કરીશ, તારા માટે કાળી ધોળી કે બુબડી બેરી ગમે એવી લાવશે, પણ તારો દરવાજો ઘરનો ઉઘાડો રાખશે. પણ એ જમીન જગા બને રાખવા પડશે તારે. અરે જમીન તો તમે જગા ભાઈને રાખો કે ભલજી ભાઈને રાખો, પણ તમે મને પૈણાવો કો તો ખખડાવો, એક કરો. અને પણ જો એક શરત, તમારે વોટ લેવો હોય તો એક મકાન પણ મને સાથે સાથે બનાવી આલવું પડશે, કેમ કે પછી અમે રેસો થયો. અલ્યા પુડા તને બૈરું લાયેલું અને હવે તે મકાન નું ઊભું કર્યું, તે તો મારું તેલ પાડ્યું. હવે પુડો આટલું કાઠા થઈને કરી આલજો ને. કશો વાંધો નહીં, તને ઘરે કરી આલશે અને વહુએ લાયેલ છે. પણ આજ પછી હવે કોઈ દાડો ચૂંટણીમાં ના ભરવા. રાજનીતિ તો મારી પથ્થર ફાડી, વોટ માંગવા એના કરતા તો ભીખ માંગવી હારી.